भक्तानां क्लेशनाशाय तदयसोवर्धनाय च ब्रह्मक्रीडाय कृष्णाय घनश्यामाय ते नमः। आज तो धाम धाम थी संतो बता रहे छे। अपना इडर मंदिर ना महंत स्वामी पूज्य जगदीश स्वामी तेमज जेतलपुर वडनगर मेहसाणा तोरडा सोकली हिम्मतनगर लालोड़ा मूली वड़ताल हजू कोई गाम रही जत हो तो धाम धाम थी एटला बधा संतो पधार्या छे। आजना महामहोत्सवना यजमान परम भगवती श्री महेन्द्र भाई एमना सुपुत्रो तेमज गाम अने बार गाम थी पधारेला नाना मोटा हरिभक्तो गई काले त्या गांधीनगर मंदिर में हमणा सांजनी सभा में आधारानंद स्वामी नो ग्रंथ वंचाय छे। एमां गई काले सांजे ज आ वाक्य आव्या था के उत्सव अने समयानी शोभा तो संतो छे। आवुं आधारानंद स्वामी लख्युं छे संतो उत्सव अने समयानी शोभा छे। जे उत्सव के समय में संतो न होय ए उत्सव के समय साव झाँखो लागे। अपने केटला बधा संतो आवी गया हमणा बधा संतो ए गोपाळानंद स्वामी ने याद कर्या। वात साची छे गोपाळानंद स्वामी नो आ क्षेत्र छे तो आपणे गोपाळानंद स्वामी नी वातों माथे एक प्रसंग याद करिए। आ कड़ी काल में मोक्ष मेळवो बहु कठण छे। तप करी करी ने उदयना राफड़ा थई जता था चवन ऋषि जेवा छता मोक्ष नतो मळतो। पानी में बेसीने 60,000 वर्ष सुधी तप कर्यो छतां सौ भरीनो मोक्ष न थयो तो आपणो अत्यारे थशे जोखम छे ने। तो गोपाळानंद स्वामी ने मळी एक स्वामी तमे शुं कहो छो त्यारे स्वामी कहे छे के सीतू पाणी अने लाकड़ा तण जो व्यवस्थित होय तो रसोई करवामां दाखलो न पड़े। याद राखजो सीतू पाणी अने लाकड़ा एटले के बळतण ए त्रण जो व्यवस्थित होय तो जेम रसोई करवामां दाखलो न पड़े एम जिंदगीमां त्रण वस्तु जो व्यवस्थित होय तो मोक्ष मेळवामां दाखलो न पड़े। कई त्रण वस्तु स्थान संग अने श्रद्धा। आ गोपाळानंद स्वामीए लख्यु छे स्थान संग अने श्रद्धा त्रण जो व्यवस्थित होय तो मोक्ष मेळवामां दाखलो जराय नहीं पड़े। सांभळजो हवे त्रण वस्तु स्थान एटले मंदिर जेवा तेवा मंदिर नहीं। अपना आदि आचार्य अयोध्या प्रसाद जी महाराज अने गोपाळानंद स्वामी ज्यां प्रतिष्ठा करी होय एवं आ स्थान एटले मुख्य स्थान जेमां स्वामीनारायण भगवान नो सिक्को वाग्यो होय आचार्य महाराज श्रीनी मान्यता नो आज्ञा नो सिक्को वाग्यो होय एवं स्थान। मन फावे एवं स्थान न चाले। तमने ख्याल हशे तमारे 25 पैसानी टिकीट चोटाड़ेलो कागळ नाखवो होय 50 पैसानी टिकीट चोटाड़ेलो कागळ नाखवो होय क्या नाखो छो ख्याल वेपारी दुकान में तो क्या नाखो छो। सरकारी पोस्ट ऑफिस नो डब्बो होय ने ज्यां त्यां नाखो छो। ए डब्बा में नाख्या पछी तमने चिंता थाय
તમારો કાગળ કલકત્તા, મુંબઈ, દિલ્હી, મદ્રાસ, અરે અમેરિકા, લંડન, જ્યાંનું સરનામું કરેલું હોય ત્યાં પહોંચી જાય. પણ તમને એ વાત યાદ રાખવાની કે સરકારી પોસ્ટ ઓફિસના ડબ્બાનો કલર કેવો હોય છે, બસ આટલું જ યાદ રાખવાનો. આ બધા બેઠા છે ને સરકારી એટલે સ્વામિનારાયણ ભગવાનની પોસ્ટના આ બધા બોક્સ છે, આમાં મૂકેલું માથું અહીં આગળ હાથ જોડ્યા હશે ને એ સીધા અક્ષરધામમાં જમા થઈ જાય છે. તરત જ અહીં સેવા કરેલી હોય એ અક્ષરધામમાં જમા થાય. આનું નામ છે સ્થાન. બીજું છે સંગ. સંગ એટલે કે આવા સંતોનો પ્રસંગ. શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને લખ્યું કે દરરોજ સંતોનો સંગ કરો. સત્સંગી જીવનમાં સ્વામિનારાયણ ભગવાને લખ્યું કે દરરોજ સંતો પાસે જવું. કદાચ એ સંત ઉપદેશ ના આપે તો ચિંતા નહીં, 5 મિનિટ બેસી અને ઊભા થઈ જવું, પણ જવું તો ખરું જ. સંઘની શુદ્ધિ નિર્દોષ બુદ્ધિ. સ્વામિનારાયણ ભગવાન, નરનારાયણ દેવ, એમના આચાર્ય, એમના આ સંતો આખી ટ્રેન હોય, ચેનલ છે. તમને ખ્યાલ હશે રેલવે પસાર થાય ત્યારે જોજો, રેલવેમાં ડબ્બે ડબ્બે એન્જિન હોતા નથી, પણ બધા ડબ્બા દોડતા જાય છે. કારણ ડબ્બે ડબ્બે એન્જિન નથી હોતું, છતાં બધા જ ડબ્બા દોડતા જાય છે. કારણ એણે એન્જિન સાથે આંકડો મિલાવ્યો છે. એમ આવા સંતો સાથે જેને જિંદગીનો આંકડો મિલાવ્યો હશે ને એ ડબ્બા દોડતા જ જશે અક્ષરધામ સુધી, એમાં કોઈ શંકા નથી. સંઘની શુદ્ધિ આનું નામ. ત્રીજી વાત આવે છે શ્રદ્ધા. ત્રણ સાધનો છે મોક્ષ માટેના, સ્થાન, સંઘ અને ત્રીજી શ્રદ્ધા. શ્રદ્ધા એટલે નિષ્ઠા. મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, મારા ઈષ્ટદેવના આ સંતો, મારા ઈષ્ટદેવના આ આચાર્ય મહારાજ અને મારા ઈષ્ટદેવના આ ભક્તો, આ મારું એક કુટુંબ છે. આ શ્રદ્ધા, એ શ્રદ્ધા ક્યારે બદલાવવી નહીં, એને સ્થિર જોઈએ. શ્રદ્ધા જો બદલાવે ને એનું કામ ન થાય. ગયા વર્ષે ચોમાસામાં મારે ગાંધીનગરમાં એક હરિભક્તે બંગલો બનાવેલો, તે ગુલાબનો છોડ બહુ ગમતો હશે, એ ક્યાંકથી રોપો લઈ આવ્યા. યાદ રાખજો, વાત નાની છે પણ સમજણ મોટી છે આ વાતની પાછળ. બંગલામાં એને ગુલાબનો રોપો વાવ્યો, એ વાવ્યો અને એને ઓફિસ કામે બહારગામ જવાનું થયું, એટલે એના ઘરવાળાને વિચાર થયો અહીંયા દરવાજા પાસે કંઈ ગુલાબ શોભે, એને ઉખાડી અને ઓટલા પાસે વાવ્યો. બે દાડા પછી એના બાબો કોલેજથી આવ્યો, અહીં નથી સાંજામતો, એણે ઉખાડી અને બંગલાની પાછળના બાજુ આવ્યો. ત્યાં એની દીકરી જરા ભણતી હશે કંઈ ફેશન ડિઝાઇનરમાં, એ કહે છે આ તો અમારું કામ અહીં ના ચાલે, એટલે એણે ડાબી બાજુ આવ્યો. પરિણામ શું આવ્યું ખબર છે? ખ્યાલ આવ્યો? ખૂંકાઈ ગયો. એમ શ્રદ્ધા જો ફેરો ફેરો કર્યા કરીશું ને તો શ્રદ્ધા મારી જશે. પ્રેમાનંદ સ્વામી કહે છે, ચાહે કહો રૂપવારે, ચાહે કરો કહો કારે, હમ તો એ રૂપ વિના ઔર સકલ ખારે. અમારે તો સ્વામિનારાયણ ભગવાન સિવાય બધું જગતમાં ખારો દરિયો ભર્યો છે. આવી નિષ્ઠા, આવી શ્રદ્ધા આ જો હોય ને તો ગોપાળાનંદ સ્વામી કહે છે કે આ કળિયુગમાં, હળહળ કળિયુગમાં, વગર તપ કરે, વગર જપ કરે, વગર જાત્રા કરે, અક્ષરધામની પ્રાપ્તિ થઈ જાય છે. સજ્જનો, આજનો દિવસ બહુ મોટો છે. આપણા વડનગરના મહંત સ્વામી હમણાં જ કહ્યું ને કે પ્રતિષ્ઠા કરાવનારને જે પુણ્ય મળે એ પાટોત્સવ કરાવનારને મળે. કેટલું મહાન કામ છે આ. અને ભગવાનને અર્થે જે કંઈ વપરાય ને એ બહુ તરત જ પાછું મળે છે, ઉદાર હાથે વાપરવું પડે.
અમદાવાદ મંદિરનો દાખલો છે. સ્વામિનારાયણ ભગવાનને સ્વહસ્તે જ્યારે નરનારાયણ દેવ, ધર્મભક્તિ હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવની સ્થાપના કરી, સાંજે મીટિંગ બેઠી બધી, તેમાં ચર્ચા નીકળી કે એક કામ જરા કરીએ તો સારું. મહારાજ કે બોલો કયો, તો કે બ્રાહ્મણ ચોરાસી કર્યો. સારું ચાલો કરો તૈયારી. તો એ સભામાં લાલદાસભાઈ બેઠેલા, લાલદાસ બોરા. લાલદાસભાઈ તમારી પાસે રૂપિયા છે ઘેર? હા મહારાજ. કેટલા છે? તો 7000. તો આપશો અમને આ 84માં વાપરવા? એટલે લાલદાસભાઈ લોકશાહીમાં માનતા હતા. મહારાજ રૂપિયા તો આપું, વાંધો નથી, પણ જરા ઘરવાળાને પૂછવું પડે. તમે આવું કરો છો કે નહીં ખબર નહીં હો, પણ પૂછવાથી ફાયદો થાય, નુકસાન ન થાય. ઘરમાં સંપો વધે, સત્સંગ વધે. બે ઢાળીઓ સત્સંગ હોય ને, બે બડાળીઓ બેડો પાર થઈ જાય. દોરડામાં એક 3 શેર હોય, એની 6 શેર થાય, દોરડું મજબૂત થાય. કોઈ પણ કામમાં તમારા પત્નીનો હકાર આવે ને, એટલે કામને વેગ મળે. આ તો બહુ દાખલા છે. વડતાલનું મંદિર થતું હતું, બ્રહ્માનંદ સ્વામીએ શું મોટા પાયા નાખેલા, કોઈએ ફરિયાદ કરી આવડું મોટું મંદિર. શ્રીજી મહારાજે ના લખી, બ્રહ્માનંદ સ્વામીને એક મંદિર નાનું કરજો. ત્યારે જીવુબા બોલ્યા કે મહારાજ, બ્રહ્માનંદ સ્વામી જે કરતા હશે ને એ બરાબર જ હશે. ત્યારે શ્રીજી મહારાજ એ વાક્યો બોલ્યા હતા કે હવે લક્ષ્મીજી બોલ્યા બેડો પાર, હવે વાંધો નહીં આવે. એટલે અમારા મહાન સ્વામી જગદીશ સ્વામી અને સોનાના કળશ ચડાવવા છે, તો જરા તમારી બધાની લક્ષ્મીજીઓને પૂછી લેજો. કારણ કે પત્નીને આપણા શાસ્ત્રોમાં ગ્રહ લક્ષ્મી કહી છે. હા, તો આપણે મૂળ વાત ઉપર આવીએ. મહારાજ કે પૂછ્યા જાઓ. લાલદાસભાઈ ઘેર પૂછવા ગયા. જોજો ગ્રહલક્ષ્મી કેવા હોય, બેનો આટલું યાદ રાખે ને તો કામ થઈ જાય. કોઈ ભાઈ કુસંગી ન થાય. જો બેનો હવે જે વાત આવે છે ને, યાદ રાખવા જેવી છે. લાલદાસભાઈ ગયા ઘેર, કે છે બગલાની બા, સાંભળો છો? શું છે? આપણી પાસે 7000 રૂપિયા છે અને મહારાજે માગ્યા છે, આપો. તો અહીં પૂછવા કે મારે? તો તને પૂછવું તો પડે ને. મહારાજને તમે આવું કહેલું? તો કે હા. અરર, આ તો મારું નામ બગાડ્યું તમે. પૂછવાનું હોય મહારાજ કે ને તો 7000 રૂપિયા આપી દો, આપણું ઘર આપી દો, તમે સાધુ થઈ જાઓ. ગજબની વાત છો. આવા જો ગ્રહલક્ષ્મી ઘરમાં હોય તો કોઈ સત્સંગમાં પાછો પડે. 7000 ની બોટલો લઈને આવ્યા, મહારાજને આપ્યું. જય જયકાર થયો, 84 થઈ ગઈ. મહારાજના ચરણે ભેટો આવી. શ્રીજી મહારાજે બધું ગણાવ્યું તો 7000 ને ઉપર 8 રૂપિયો બચ્યો. શ્રીજી મહારાજે લાલદાસભાઈને કહી લ્યો, આ તમારા રૂપિયા પાછા, અને આ અડધો અધેલો જેને આપણે આઠાનો કહેતા, મહારાજ કે લ્યો આ વ્યાજ. ત્યારે લાલદાસભાઈ કે મહારાજ, તે સંતોએ કહ્યું લઈ જાઓ, આ આઠાનો તો તમારું કામ કરી દેશે. અને એ આઠાના શ્રીજી મહારાજે આપ્યા વધારાના, કે આજે એની પરંપરામાં જાહો જલાલી છે, કરોડાધિપતિ છે બધા. એટલે આવા શુભ કાર્યમાં, આવા પાટોત્સવ જેવા યજ્ઞમાં, કે ઠાકોરજીનું કામ થતું હોય એવા કળશ મહોત્સવ જેવા કળશની સેવામાં, કોઈ પણ ભક્તો જો પ્રેમથી શ્રદ્ધાથી સમર્પણ કરે ને, તો ભગવાન એને અનંત ગણું આપે છે. કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. સજ્જનો, આપણે તો બધા જ ભાગ્યશાળી છીએ.
જગદીશ સ્વામી અહીંના મહંત અમારા મંડળના છે, બધા એક જ મંડળના બધા ગુરુભાઈઓ છીએ. અમારા જગદીશ સ્વામી, રઘુવીર સ્વામી, પછી ટોરડાના કૃષ્ણપ્રસાદ સ્વામી, આ બધા જ સંતો અમે બધા જ એક જ મંડળના. અને અમારા ગુરુની એક જ વાત કે ભાઈ આચાર્ય મહારાજની આજ્ઞામાં રહી અને સંપ્રદાયની સેવા કર્યા જ કરવી. સેવા સાતું છે ને એ ચંદનની જગ્યાએ છે, સુખડની જગ્યાએ. તમને ખ્યાલ હશે, ઓરસિયા ઘસાય નહીં પણ ચંદનના લાકડા ઘસાતા જાય, ઘસાતા જાય. પણ ઘસાઈ ગયેલા એ લાકડા ભગવાનના શરીરે ચંદનના વાઘા રૂપે દેવા દર્શન આપે. અને અહીંના દેવનો તો એવો પ્રતાપ છે, 11 વર્ષ પહેલાની એક નાનકડી વાત કરું પછી પૂરું કરું. 11 વર્ષ પહેલા અમે અહીં આવેલા તો આપણા અહીંના મહંત જગદીશ સ્વામી કહે છે, ત્યાં તમે દૂધનું શું કરો છો? કોથળી વેચાતી લે છે, આ એક ગાય લઈ જાઓ. મનમાં વિચાર થયો, ગાય ને ભાઈ બાંધવી ક્યાં, લઈ જવી સહેલી પણ એને ઊભી ક્યાં રાખવી? પણ હવે કે છે, ના લઈ જ જાઓ, કે મારકણી નથી ને, ના જરાય નહીં મારે, જો મારે તો તમે મારું નામ લેજો. કે શિંગણા બહુ મોટા હો, એ બીક લાગે એવા શિંગણા. અને જગદીશ સ્વામીએ ગાય આપી લીધી. અને ત્યાં એક હરિભક્તનો એ જમીન હતી, હજુ એની જમીન છે, ત્યાં જ એ ગાય બાંધીએ છીએ. અત્યારે એ ગાયની 3 પેઢી થઈ, એ 3 પેઢીઓ સેવા કરે છે અત્યારે. બોલો, 3 પેઢી એ ગાય, એની દીકરી ને એની દીકરી, એ બધા જુદો આવે છે. ત્યારે એમ થયું કે આ પ્રતાપ ઈડરના ઠાકોરજીનો કે પછી ઈડરના મહંત સ્વામીનો કે સજ્જનો અહીં જે સેવા કરશે ને, એ તેની 3 પેઢી દુજ્યા જ કરશે, વાંધો નહીં આવે. માટે પ્રેમથી, સંપથી, સદભાવથી એક ધ્યાન રાખવાનું, કોઈ દાડો પાટો બદલાય નહીં. સ્વામિનારાયણ ભગવાન, નરનારાયણ દેવ, એમની આજ્ઞા, એમની ઉપાસના, એ આપણી જિંદગીનો પાટો બની રહેવો જોઈએ. રેલવે ધીમી ચાલે કે ઝડપી ચાલે, પણ પાટા ઉપર હોય તો ટેસ્ટને પહોંચાડે. જો પાટો છોડી દે તો બીજે દાડે છાપામાં આવે, ફોટા આવે, ડબ્બા ઊંધા પડ્યા. એમ જે જિંદગીમાં સ્વામિનારાયણ ભગવાનની આ નિષ્ઠાનો અને ઉપાસનાનો જો પાટો છોડી દે, એના ડબ્બા ખબર ન પડે ક્યારે ઊંધા પડશે. ગતિ ધીમી હોય તો ચિંતા નહીં, પણ આ પાટો ક્યારે છોડશો નહીં. અને અમારા મહાન સ્વામી કે એમ શ્રદ્ધા પ્રમાણે સેવા કરશો તો છતે દેહે આપણે અક્ષરધામમાં બેઠા છીએ. સ્વામિનારાયણ ભગવાન.